મફતના પૈસા ઘરે આવીને આપવાનું નથી. તમને 25 લાખની લોટરી મળી છે કેબીસીમાં અને તમે આટલા સવાલોના જવાબ આપો, તમને આટલા પૈસા અમે આપીશું. ભાઈ આટલા ભારતમાં 125 કરોડના લોકો છે, એમાં તમને શું કામ ચૂઝ કરે છે? એટલું તો વિચારો. આપણે એવા તો કોઈ સેલિબ્રિટી નથી કે આપણને ઘરે આવીને 25 લાખ રૂપિયા આપી છે. તો એક કોમન સેન્સથી જો આપણે વિચારીશું તો ડેફિનેટલી આ પ્રકારના સાયબર ફ્રોડથી આપણે બચી શકીશું. બેંક તરફથી આવતા કોલ્સ અથવા મેસેજીસ જેમાં બેંકવાળા એવું કે તમારું ક્રેડિટ કાર્ડ એક્સપાયર થઈ ગયું છે, કે ડેબિટ કાર્ડ એક્સપાયર થઈ ગયું છે, તમારું અકાઉન્ટ બ્લોક થઈ ગયું છે, કે તમને આટલાની લોન તમારા અકાઉન્ટમાંથી ચડી ગઈ છે, કે આટલા પૈસા આપવાના બાકી છે. આ પ્રકારના તમામ કોલ્સ કે મેસેજીસ તમે બેંકની બ્રાન્ચમાં જઈને પર્સનલી વેરીફાઈ કરો. એવું તો છે નહીં કે આપણું શેડ્યુલ એટલું હેક્ટિક હોય કે આપણે 30 દિવસમાંથી 27 દિવસ ફોરેનમાં રહેતા હોઈએ અને આપણને ટાઈમ નથી ત્યાં જવાનો. રાઈટ, ધંધે નીકળીએ છીએ તો અડધો કલાક બેંકમાં ઊભા રહીને એટલીસ્ટ વેરીફાઈ તો કરી લઈએ કે આ કોલ આવ્યો તો આવું કંઈક હતું, તો એમાં શું પરિસ્થિતિ છે. 99.99% કેસીસમાં એ ફેક હોય છે. અને બેંક ક્યારેય તમને ફોન પર તમારા ક્રેડિટ કાર્ડના નંબર કે એટીએમ કાર્ડના નંબર કે પિન કોડ કે તમારા અકાઉન્ટનો કોડ કશું જ માગતી નથી. ઇવન કેવાયસી અપડેટ કરવાનું પણ તમને ક્યારેય ફોન પર કે ઇન્ટરનેટ પર કહેવામાં આવતું નથી. અને એક સિમ્પલ નિયમ પૈસાની બાબતમાં હંમેશા યાદ રાખવાનો કે જો આપણે કોઈની પાસેથી પૈસા લેવાના છે, મેળવવાના છે, તો આપણે આપણા મોબાઈલ નંબર અથવા આપણા યુપીઆઈ આઈડી સિવાય બીજી કોઈ માહિતી શેર કરવાની થતી નથી. ઓટીપીની જરૂર કે પછી તમારા અકાઉન્ટ નંબરની જરૂર કે તમારા આઈડીની જરૂર એ વ્યક્તિને જ પડે જેને એમાંથી પૈસા આપવાના છે. જો તમારે પૈસા લેવાના છે તો માત્ર તમારો મોબાઈલ નંબર અથવા તમારું જે યુપીઆઈ આઈડી છે એટલું જ શેર કરવાનું રહેશે, બાકી કોઈ વિગત શેર કરવાની રહેતી નથી. આ બેસિક નિયમ જો આપણે યાદ રાખીશું તો પણ આ પ્રકારના ફ્રોડથી બચી જઈશું. તમને ધમકી આપે કે જો તમે મને આટલા રૂપિયા ટ્રાન્સફર નહીં કરો તો હું આ જે વિડીયો છે તમારા જેટલા ફ્રેન્ડ લિસ્ટ છે એમને મોકલી આપીશ. અને પછી એ વિડીયો અપલોડ થતો હોય એવા સ્ક્રીનશોટ્સ પણ જે ભોગ બનનાર છે એને મોકલવામાં આવતા હોય છે. આવી પરિસ્થિતિમાં મારા બે સૂચનો છે. પહેલી વસ્તુ એ કે એ વ્યક્તિને ઇમિડિયેટલી બ્લોક કરી અને તમારી જે પ્રોફાઇલ છે એને બ્લોક કરી નાખો. અને અહીંયાથી સાયબર સેલ છે એને ફોન નંબર પર તમે ફોન કરીને તમારી કમ્પ્લેન રજીસ્ટર કરી નાખો. એમાં ડરવાની બિલકુલ જરૂર નથી કે આ વ્યક્તિએ બીજા લોકોને વિડીયો મોકલ્યો છે અથવા મોકલી રહ્યો છે અને સ્ક્રીનશોટ મળી રહ્યા છે. બિકોઝ આ લોકો જે કરતા હોય છે એમાં એમને 10 થી 7 વ્યક્તિઓ તો એવા હોય છે જે પૈસા ટ્રાન્સફર કરી દેતા હોય છે. એટલે બાકીના જે 3 વ્યક્તિઓ વધ્યા છે એની પાછળ એમને ટાઈમ બગાડવાનો જાજો સમય નથી. એટલે જનરલી મેં અત્યાર સુધી જેટલા કેસમાં પ્રોફાઇલ લોક કરાવી છે એટલા કેસીસમાં આગળ કંઈ થયું એવાના મળીને રજૂઆત કરી શકો છો. ઘણીવાર કેવું થતું હોય છે કે પોલીસ સ્ટેશન લેવલે એ લોકો 100 જગ્યાએ યુદ્ધ લડતા હોય છે. એટલે બની શકે કે ઘણી બધી મેટર્સ કદાચ પીઆઈના ધ્યાને ના આવી હોય. ઘણીવાર ઇન્વેસ્ટિગેશનને અવોઇડ કરવા માટે એ પ્રકારના જવાબ આપવામાં આવતા હોય છે. અથવા ઘણીવાર એમને એવું લાગતું હોય કે આવું પોલીસ ફરિયાદ બનતી નથી એટલા માટે ફરિયાદ લેવામાં ન આવતી હોય. એટલા માટે જ તમે એવી કોઈ પણ પરિસ્થિતિ હોય ત્યારે ચોક્કસ ઇમિડિયેટલી જો તમને એવું કહેવામાં આવે કે તમારી ફરિયાદ નથી લેવાની તો તમે ઉપરી અધિકારીનો, મારી ઓફિસનો અથવા તો એસપી સાહેબનો કોન્ટેક્ટ કરી શકો છો. હાયરાર્કી ચોક્કસની ફોલો કરવાની. જો તમે ચોકીમાં ગયા છો તમારે પહેલાં પીઆઈને મળવું જોઈએ. જો પીઆઈથી કામ નથી થતું તો તમે એએસપી પાસે આવો. એએસપી પાસે કામ નથી થતું તો તમે એસપી પાસે જાઓ. અને એસપી પાસે કામ નથી થતું તો તમે આઈજી પાસે જાઓ. ઘણા બધા લોકો એવી ખોટી માન્યતામાં હોય છે કે આઈજી ઓફિસ અહીંયા છે તો આપણે ત્યાં જતા રહીએ. પણ ઘરે ઇલેક્ટ્રિસિટી જતી રહે તો પહેલાં એઝ અ સેલર અને એ સેલર રાખ્યા પછી અમુક કસ્ટમર્સના નામના ખોટા બિલ બનાવી અને એવું કહે છે કે મેં આમને ઉધારમાં આપ્યું છે ને એમનો આ ચેક છે, ખોટી વટી સહીઓ કરીને. એનો મતલબ કે તમે એને તમારા પેટ્રોલ પંપનું ડોમિનિયન આપેલું, એને પ્રોપર્ટી વેચવા માટેની છૂટ આપેલી અને પછી એ બીજાની ખોટી સહીઓ કરીને એ જે છે એનું મિસઅપ્રોપ્રિએશન કરે છે તો એ 406ની ડેફિનેશનમાં આવશે. ફોર એક્ઝામ્પલ, તમે કોઈ વ્યક્તિને તમારા 6 લાખ રૂપિયા સાચવવા માટે આપેલા કરાર આધારિત જે પણ કંઈ કરીને અને એ 6 લાખ રૂપિયા એ વ્યક્તિ પોતાના અંગત યુઝ માટે યુઝ કરી લે છે, વાપરી લે છે, અથવા કંઈક બીજી રીતે ગુમાવી નાખે છે, સરકારમાં ગુમાવી નાખે છે, ત્યારે 406ની ડેફિનેશન આવશે. પણ તમે કોઈ વ્યક્તિને 6 લાખ રૂપિયા આપ્યા છે, એવું કીધું છે કે મારા વતીને એને ઇન્વેસ્ટ કરજે અને ઇન્વેસ્ટ કરવામાં એ પૈસા જતા રહેશે, then there is no police action in this. સમજાય છે? 406માં જે ડેફિનેશન છે, તમે એને પૈસા સાચવવા આપ્યા છે, સાચવવાનું જ કીધું છે અને છતાંય પૈસા વાપરી જાય છે અને તમને લાગે છે કે મારી પ્રોપર્ટી મિસઅપ્રોપ્રિએટ થઈ ગઈ છે, then it's a definition of 406.
પણ તમે એને કીધું છે કે આ પૈસા તારે ઇન્વેસ્ટ કરવાના છે, ઇન્વેસ્ટ કર્યા પછી પૈસા ગુમાવી નાખે છે, then there is no criminal action. એટલે આ વસ્તુ તમારે ખાસ સમજવાની જરૂર છે. એટલે જ્યારે પણ આપણે અરજી કરતા હોઈએ અને પછી એવું કહીએ કે પોલીસ એમાં એક્શન નથી લેતી, તો એ જે તમારા ઇન્ગ્રેડિયન્ટ્સ છે તમારી કમ્પ્લેનના, એમાં ખરેખર 406, 420ના તત્વો છે નહીં. મોસ્ટ ઇમ્પોર્ટન્ટ તો એ છે કે છેતરપિંડીનો ઇન્ટેન્શન અને પોતાના અંગત ઉપયોગ માટે એ પ્રોપર્ટીનો મિસયુઝ.